नमस्कार दर्शक मित्रों, हूँ गुजराती चैनल ना इतिहास नी प्रथम एआई एंकर दिशा इंडिया न्यूज गुजरात मा आपनो स्वागत छे। हवे जोइए आ सप्ताह ना व्यापार जगत ना मुख्य समाचारो। भारतीय कार ना वेचाण माटे बम्पर वर्ष, तहेवारो नी मौसम 4 मिलियन कार ना वेचाण ने वेग आपशे भारतीय ऑटोमोटिव उद्योग। 2023 ना अंत सुधी मा रेकॉर्ड ब्रेक 4 मिलियन वेचाण पर पहुंचवानी अपेक्षा छे। आ उद्योग जान्युआरी अने सप्टेम्बर वच्चे 3 मिलियन नो आंकड़ो वटावी चुक्यो छे। आगामी तहेवारो ना समयगाळा मा वेचाण मा वधु वधारो थवानी अपेक्षा छे। भारतीय ऑटोमोटिव उद्योग 2023 मा रेकॉर्ड ब्रेकिंग मार्ग पर रह्यो छे। आमा उमेरो, तहेवारो ना समयगाळा दरमियान वेचाण मा अपेक्षित वधारो। आना अंत सुधी मा सौथी वधु वेचाणनी टोच मर्यादा 4 मिलियन सुधी पहोंचवानी अपेक्षा छे। वर्ष समग्र सेगमेंट मा नवा मॉडल, अद्यतन टेक्नोलॉजी, नवीनता अने अपनाववाना प्रवेग साथे उद्योग बेंचमार्क सुधी पहोंचवानुं निश्चित छे। तहेवारोनी सीजन मा स्मार्टफोन शिपमेंट 8% सुधी वधी। 5G कनेक्टिविटी अने रिप्लेसमेंट डिमांड ने कारणे मोटा भागना वेचाण ने वेग मळ्यो, एम मार्केट ट्रेकर से जणाव्युं। अगाउना वर्षनी सरखामणीए दिवाळी सुधीनी आ तहेवारोनी सीजन दरमियान स्मार्टफोन शिपमेंटमां 8% वधारो थयो हतो। सीजनमां सामान्य वेपार माटे नसीबमां पण फेरफार जोवा मळ्यो, जेणे तेनो बजार हिस्सो एक वर्ष अगाउना 32%થી વધીને 35-40% कर्यो, ज्यारे ऑनलाइन चेनलो फ्लेट रही। तहेवारोनी सीजन दरमियान परवड़े तेवी पहल अने ग्राहकोनी पसंदगीओने नोंधपात्र रीते प्रभावित करे छे, जे तेमने प्रीमियम स्मार्टफोन तरफ दोरी जाय छे। गया वर्ष करता दिवाळी सारी। प्रथम ऑनलाइन वेचाणथी शुरू थता 30 दिवसीय तहेवारोनी सीजन दरमियान वोल्यूममां 8% अने मूल्यमां 25% वृद्धिनी आगाही। ए समयगाळामां स्मार्टफोनना वेचाणमां 75% योगदान आपता 5G मॉडल्समां अपग्रेड साथे 8% दर वर्षे वोल्यूम वृद्धिनी आगाही करी। भारतनी एकंदर निकास ऑक्टोबरमां 9.43% वधीने $62.26 बिलियन थई। ऑक्टोबर 2022 मां ड्रग्स अने फार्मा निकास 29.31% वधीने $2.42 बिलियन थई छे, जे ऑक्टोबर 2022 मां $1.87 बिलियन हती। एंजीनियरिंग गुड्सनी निकास ऑक्टोबर 2022 मां $7.55 बिलियन थी ऑक्टोबर 2023 मां $8.09 बिलियन थईने 7.2% वृद्धि नोंधावी। जाहेर करायेला सत्तावार डेटा मुजब भारते ऑक्टोबर मां 62.26 अबज डॉलरनी एकंदर निकास नोंधावी हती, जे वार्षिक धोरणे 9.43% सकारात्मक वृद्धि दर्शावी। एकंदर निकासमां दवाओ अने फार्मास्यूटिकल्स, एंजीनियरिंग गुड्स, इलेक्ट्रॉनिक सामान, कोटन यार्न फेब्स मेडअप्स, हैंडलूम प्रोडक्ट्स, आयर्न ओर, सिरामिक प्रोडक्ट्स अने काचना वासणो अने मांस, डेरी अने मरघा उत्पादनो जेवा क्षेत्रोनो मुख्य फाळो। छूटक फुगावो 4-8-7ना 4 महीनाना निचला स्तरे पहोंच्यो। शाकभाजीना भाव घटीने 2.7% थया, जो के एकंदर ग्राहक खाद्यपदार्थोनी किंमतनो फुगावो वर्चुअल रीते यथावत रह्यो। भारतनी छूटक फुगावानी गति ऑक्टोबरमां 4.87%ની 4 મહિનાની નીચી સપાટીએ પહોંચી હતી, જે સપ્ટેમ્બરમાં 5%થી થોડી વધુ હતી। શાકભાજીના ભાવમાં વધારો 3.4%થી ઘટીને 2.7% થયો હતો, તેમ છતાં એકંદર ગ્રાહક ખાદ્ય કિંમતનો ફુગાવો વર્ચ્યુઅલ રીતે 6.6 પર યથાવત રહ્યો હતો। ગયા ઓક્ટોબરથી જ્યારે રિટેલ ભાવમાં 6.8%નો વધારો થયો હતો, ત્યારે મુખ્ય ફુગાવાના દરને ઠંડો કરવામાં મદદ કરી હતી, ત્યારે સેવાઓ, कपड़ा अने फूटवेर तेमज बर्तन अने प्रकाश जेवी बिनखाद्य चीजवस्तुओना भाव मां पण थोड़ो घटाडो जोवा मळ्यो हतो। एलपीजी सिलिंडर ना भाव मां घटाडा द्वारा सहायता, इंधर अने प्रकाशना खर्च मां गया ऑक्टोबर ना स्तरो करता 0.4% घटाडो थयो छे। कॉमर्शियल एलपीजी सिलिंडर ना भाव मां प्रति सिलिंडर ₹57 नो घटाडो। व्यवसायो अने व्यापारी संस्थाओ माटे आवकारदायक विकास मां सरकारी ऑइल मार्केटिंग कंपनीओए वाणिज्यिक एलपीजी लिक्विफाइड पेट्रोलियम गैस ना भाव मां नोंधपात्र घटाडो लागू कर्यो छे। गुरुवार थी अमली बनेली किंमत मां घटाडो। 4 मेट्रो शहरों मां 19 किलोग्राम ना सिलिंडर दीठ ₹57.50 सुधीनो छे। सुधारेल किंमतो व्यापारी वपराशकर्ताओ माटे नोंधपात्र घटाडो लावे छे। 19 किलोनुं कॉमर्शियल एलपीजी सिलिंडर जे अगाउ ₹1,999.50 मां मळतुं हतुं, हवे तेनी किंमत ₹1,942 छे। खास करीने दीपावलीना तहेवारना थोड़ा दिवसों पहला सिलिंडर दीठ ₹101.5ना भाव वधारानो अनुभव कर्या पछी आ पगलू व्यवसायो माटे राहत तरीके आव्युं छे। चीननी मांगनी चिंता,
यूएस क्रूड स्टॉक पर तेलना भावमा $3 थी वधुनो घटाड़ो। ब्रेंट तूटीने $78 प्रति बेरल, ओइलना भावमा बेरल दीठ $3 करता वधुनो घटाड़ो, जे अगाउना सत्र करता नुकसानने लंबाव्यू। कारण के रोकाणकारोए यूएसमां ऊंचा पुरवठाना संकेतो अने चीनमां नबळा ऊर्जानी मांगनी अपेक्षाओने प्रतिभाव आप्यो। ब्रेंट $2.60 अथवा 3.2% घटीने $78.58 प्रति बेरल थया। यूएस वेस्ट टेक्सास इंटरमीडिएट क्रूड $2.65 आश्रे 3.5% घटीने $74.01 थई गयू। अगाउना सत्रमां बन्ने बेंचमार्क 1.5% थी वधु घट्या। मल्टी कोमोडिटी एक्सचेंज पर 17 नवेम्बरनी एक्सपायरी माटे क्रूड ऑइल छेलीवार 5.18% घटीने 6091 रुपया प्रति बेरल पर ट्रेड थई रह्या, जे सत्र दरमियान 6039 रुपया अने 6.378 रुपया प्रति बेरल वच्चे स्विंग थया। अत्यार सुधी बेरल दीठ 424 ना अगाउना बंद सामे हवे बजार केवू हतू अने केवू रहेशे ए मामले अमारा सहयोगी अने एडिटर अभिजीत भट्टनी निष्णातो साथे चर्चा जोईए। बिजनेस राउंड अप मा नमस्कार, इंडियन गुजरात ना बिजनेस राउंड अप मा आपनु स्वागत छे। दर्शक मित्रों, नवू वर्ष शुरू थई गयु छे। तमाम दर्शक मित्रों ने नूतन वर्ष अभिनंदन। अने बजार मा केवू रह्यु पहेलू अठवाडियु, पहला सप्ताह ना अंत मा शुं रह्यु बजार मा, केवो आपने डाउन रह्या, एनी पर चर्चा करीशुं। आज आपणी साथे स्टूडियोमां जोडाया छे कवनभाई पटेल, साथे सुहासभाई પૂંઠવાલા અને મીતાબેન મહેતા, આપ ત્રણનું સ્વાગત છે સ્ટુડિયોમાં। થેન્ક યુ સર। થેન્ક યુ સર। પહેલો સવાલ સુહાસભાઈ આપને પૂછું કે જે પ્રકારે નવું વર્ષ શરૂ થયું, નવા વર્ષમાં ટ્રેડિંગમાં જે પ્રકારના મુહૂર્તના સોદા થયા અને પછી જે સપ્તાહનો છેલ્લો દિવસ એટલે કે શુક્રવારે માર્કેટમાં થોડો ઘટાડો જોવા મળ્યો, એની પાછળનું કારણ શું હોઈ શકે? કોઈ એવું પેનિક તો મને નથી દેખાતું અભિજીત સર। આ માર્કેટ બાય ઓન ડીપ્સ જ છે અને ઘણું બધું પોઝિટિવ થઈ રહેલું છે, રિઝલ્ટ પણ સારા આવી રહ્યા છે। ક્રૂડ ઓલમોસ્ટ 1500 રૂપિયા નીચે આવી ગયો છે એના કરંટ પીકથી, અને ગોલ્ડ પણ જે થોડું નીચે આવેલો એ વેલ સ્ટેબલ છે, તો મને માર્કેટમાં એવું કંઈ ખરાબ દેખાતું નથી। બાય ઓન ડીપ્સ માર્કેટ છે, એક 1800 નો સ્ટ્રોંગ બેઝ બનાવીને ઓલમોસ્ટ 800 પોઈન્ટ ઉપર આવી ગયો છે, એ ઘણો પોઝિટિવ આઉટલુક છે અને મારા માટે કોઈ પણ 200-250 પોઈન્ટ નો ઘટાડો એ માર્કેટમાં બાઇંગ ઓપોર્ચ્યુનિટી છે। જી ચોક્કસ। સુરેશભાઈ બીજો સવાલ એવો થાય છે કે માર્કેટમાં થોડી રિકવરી આવી છે, તો કેવું રહેશે આ બજાર, આવે એની સસ્ટેનેબિલિટી કેવી રહેશે અને કેવી કેવા પ્રકારનું આપણે ઈચ્છી રહ્યા છીએ, અપેક્ષિત કેવું છે આપણું બજાર? માર્કેટ ઘણો સ્ટ્રોંગ છે, જે એક્ચ્યુઅલી હું વેલ્યુએશન માટે કન્સિડર કરું છું પ્રાઇસ ટુ અર્નિંગ રેશિયો, જે 23 નો તે થોડો નીચે આવી ગયો છે, એટલે વેલ કંટ્રોલ માર્કેટ છે, ફેરલી વેલ્યુડ છે। મને માર્કેટમાં કોઈ પણ ગભરાટ જેવું દેખાતું નથી, દરેક ઘટાડે બાઇંગ ઓપોર્ચ્યુનિટી કન્સિડર કરે। માર્કેટ જો 250 પોઈન્ટ પડે તો એ 20 મૂલ્યનો સ્ટ્રોંગ સપોર્ટ છે, એ ઘણી સારી બાઇંગ ઓપોર્ચ્યુનિટી છે। 1900 નું લેવલ છે જે મને દેખાય છે, એક હેલ્ધી કરેક્શન થઈ શકે જે 800 પોઈન્ટની મૂવ પછી, તો બાય ઓન ડીપ્સ માર્કેટ એક જ પોઈન્ટ હું વારંવાર કહું છું સાહેબ તમને। જે પ્રકારે 16મીએ એટલે કે ગુરુવારે માર્કેટમાં વધારો જોવા મળ્યો 306 પોઈન્ટ અને બેન્કિંગ સેક્ટરમાં ક્યાંક ને ક્યાંક ઘટાડો જોવા મળ્યો, તો એની પાછળનું રીઝન શું માની શકીએ આપણે? ગઈકાલની જ આપ વાત કરો છો સર, ગઈકાલની જ વાતમાં બેન્કિંગ સેક્ટરમાં બહુ મોટો ઘટાડો જોવા મળ્યો, એનું મેજર રીઝન આરબીઆઈએ લેન્ડિંગ રેટ્સમાં જે વધારો કર્યો એ મેજર રીઝન હતું, જે એનબીએફસીઝ અને બેન્કિંગ સ્ટોક્સ માટે થોડો પ્રોબ્લેમ કરી શકે છે। ટેકનિકલી બી હું જોઉં છું તો ટેકનિકલી બી બેંક નિફ્ટીનો ચાર્ટ તો મને એકચ્યુઅલમાં જ્યારે મુવમેન્ટ બહુ સારી હતી માર્કેટમાં દિવાળી પછી, પણ બેન્કિંગ સેક્ટર છે એ એટલું સપોર્ટ નહોતું કરી રહ્યું અને બેંક નિફ્ટી બિલકુલ મુવમેન્ટ આપી નહોતું રહ્યું, એ જ ઇન્ડિકેટ કરતું હતું કે કંઈક તો ટ્રિગર એવો આવવાનો છે જે નીચે લઈ આવી શકે છે, અને એકચ્યુઅલી એવું જ બન્યું। ગઈકાલે બેંક નિફ્ટી 500 પોઈન્ટ ડાઉન જ ઓપન થઈ અને કન્ટિન્યુઅસ નીચે જ રહી, નીચેનું જે એને લેવલ બનાવ્યું એ લેવલ હવે મારા માટે મેજર મેક ઓર બ્રેક સિચ્યુએશન છે। બેંક નિફ્ટીમાં 43,675 અગર બ્રેક થઈ જશે તો નીચેની સાઈડ મને એક બીજી સારી સ્લાઇડ દેખાઈ રહી છે, સેમ વસ્તુ મને નિફ્ટીમાં નથી દેખાઈ રહી, પણ બેન્કિંગ સેક્ટર અને બેંક નિફ્ટીમાં થોડું મને ટેન્શન જેવું દેખાઈ રહ્યું છે। લેન્ડિંગ રેટ્સ જે વધારો કર્યો છે એ ટ્રિગર મેજર ટ્રિગર બની શકે છે, તો ગઈકાલનો લો એ મારા માટે એઝ અ ટેકનિકલ એનાલિસ્ટ મારા માટે
મેજર સપોર્ટ નું કામ કરે છે એ તૂટી જશે તો નીચે કાફી મોટું સ્લાઇડ જોવા મળી શકે છે. ચોક્કસ કોનભાઈ, જે પ્રકારે માર્કેટમાંથી માર્કેટમાં અત્યારથી જ ઉછાળાના સંકેત મળ્યા છે, તો 2024 ની ચૂંટણી પણ આવી રહી છે, તો એનો ટ્રેન્ડ નક્કી કરશે, બજારનો ટ્રેન્ડ નક્કી થઈ રહ્યો છે અત્યારથી એવું લાગે, એવું કહી શકીએ ખરા આપણે? જી અભિજીત સર, આપણે અગર જૂના ડેટા બી જોઈએ તો જે માર્કેટ ઇલેક્શનની ઘણા પહેલા જ એનું રિએક્શન અથવા એસ્ટિમેટ લગાવવાનું ચાલુ કરી દેતું હોય છે, તો અત્યારે આપણે જે રીતે મજબૂત જોઈ રહી એસ્ટિમેટ આઈડિયા લગાવતું હોય તો એ ઇલેક્શનની ઘણા પહેલા જ માર્કેટ એ રીતે રનઅપ દેખાડી દેશે, જો કરંટ ગવર્નમેન્ટ સસ્ટેન થવાની પ્રોબેબિલિટી વધારે છે, જે માર્કેટ બી એસ્ટિમેટ લગાવી રહ્યું છે. અને જો એ વધારે માર્કેટને ક્લેરિટી એની લાગશે તો માર્કેટની રેલી એની પહેલા જ આવી જશે, ઇલેક્શનના રિઝલ્ટની રાહ જોયા વગર. તો એ વાત તમારી ઘણી સાચી છે કે ઇલેક્શન પહેલા જ ઘણી બધી વસ્તુઓ આપણને પ્રાઇઝિંગ થઈ જતી હોય છે. બરાબર. સુહાસભાઈ, આઈપીઓની વાત કરું તો આઈપીઓમાં જે પ્રકારે ટ્રેન્ડ જોવા મળ્યો છે, આમ તેજી જોવા મળી છે, તેનું પાછળનું જે આગામી સમયમાં 1.5 મહિનામાં આઈપીઓના ટ્રેન્ડિંગમાં પણ ઘણો બધો સુધારો જોવા મળે એવી શક્યતાઓ ખરી? યસ. હવે આપણે આઈપીઓ જોયું તો ઘણા આઈપીઓ સારા આવી રહ્યા છે સાહેબ, અને પહેલા જે આઈપીઓ આવતા હતા, જે હું 7-8 વર્ષ પહેલાની વાત કરું, પણ હવે આઈપીઓની ક્વોલિટીમાં ઘણો સુધાર થઈ રહ્યો છે. એ સેબીના પણ ટાઈટ થોડા રેગ્યુલેશન રહ્યા છે કે હવે કોઈ ઇઝીલી આઈપીઓ આવતા નથી, તો ખરેખર જે સારા પ્રોફિટેબલ બિઝનેસ મોડલ છે, પ્રોફિટેબલ બિઝનેસ કરી રહી છે, એ બધા જ આઈપીઓ આવી રહ્યા છે. અને કરંટમાં મેજર પુશ બેક છે આઈપીઓનો ટાટા ટેકનોલોજી છે. 20 વર્ષ પછી ટાટાનો કોઈ આઈપીઓ આવી રહ્યો છે, તો માર્કેટ માટે ઘણું પોઝિટિવ આઉટલુક છે. અને હું એક્સપેક્ટ કરું છું કે રેકોર્ડ બ્રેક સબસ્ક્રિપ્શન થશે, જે અત્યાર સુધીમાં હિસ્ટ્રીમાં નથી જોયેલા. ડબલ ડિજિટ, ટ્રિપલ ડિજિટ જે સબસ્ક્રાઈબર જોઈએ, તે હાઈએસ્ટ સબસ્ક્રિપ્શન એક્સપેક્ટેશન મને ટાટા ટેકનોલોજીના આઈપીઓ પાસે છે. કારણ કે જે વેલ્યુએશન છે પણ ફેરલી વેલ્યુ છે. ચોક્કસ પિતાબેન, જે પ્રકારે વિદેશી રોકાણકારોની વાત કરું તો વિદેશી રોકાણકારોએ નવેમ્બર મહિનાથી ફરીથી ખરીદી શરૂ કરી છે, માર્કેટમાં આવ્યા છે. 2 મહિના પહેલા એ લોકોએ વેચવાલીમાં વધારે હતું વિદેશી રોકાણકારો, એને કારણે માર્કેટને અસર થઈ હતી, પરંતુ હવે નવેમ્બરથી ફરીથી ખરીદી શરૂ કરી છે, એની પાછળ ગ્લોબલ સેન્ટિમેન્ટ્સ છે જ. કારણ કે ગ્લોબલ સેન્ટિમેન્ટમાં જે યુએસ ના બોન્ડ્સ નીચે આવ્યા છે, ઇન્ફ્લેશન થોડું ઘટેલું છે ત્યાં, તો આ બધી કન્ડિશન્સ છે સેન્ટિમેન્ટલી ગ્લોબલ માર્કેટને અફેક્ટ કરે છે, અને ગ્લોબલ માર્કેટના કારણે સ્ટોક માર્કેટ પર થોડો ભરોસો વધતો જાય છે. અને ફંડ રોટેશન બી ફ્રોમ બોન્ડ્સ ઇટ વિલ કમ ટુ સ્ટોક્સ, તો ફંડ રોટેશન બી થશે, જ્યાં થોડું જે નીચે હશે ત્યાં આવવાનો જ છે, જે પણ ઇન્વેસ્ટમેન્ટ બધાનું આવવાનું જ છે. પ્લસ આપણે ત્યાં ડોમેસ્ટિક ફેક્ટર્સમાં ઇલેક્શન યર છે, તો એ ઇલેક્શન યર આવવાનું છે, એના કારણે થી બી અત્યારે જે પણ નીચે સ્ટોક્સ છે અને જે સારા ફંડામેન્ટલ સ્ટોક્સ છે, એ બધા ફંડામેન્ટલ સ્ટોક્સમાં રોકાણ ડેફિનેટલી થવાનું જ છે. તો સેક્ટર રોટેશન અને ફંડ રોટેશન થશે. એક સેક્ટરમાંથી બીજા સેક્ટરમાં જે સેક્ટર ઓલરેડી નથી ચાલેલું એમાં રોકાણ આવી જશે. જેમ કે તમે એક જોયું હશે 2 દિવસ પહેલાનો જ દાખલો, આઈટી સેક્ટર જે ખૂબ જ નીચે હતું, અને એ આઈટી સેક્ટરમાં બધા જ સ્ટોક્સની અંદરમાં એક સાથે ખૂબ જ બાઇંગ આવી ગયું અને ઇન્વેસ્ટમેન્ટ આવી ગયું, તો એના કારણે આઈટી સેક્ટર ખૂબ ચાલી રહ્યું. તો આ બધી વસ્તુ ફેક્ટર્સ અફેક્ટ કરે છે, અને આ બધી જ વસ્તુના હિસાબે ઇન્વેસ્ટમેન્ટ જે નીચે સ્ટોક્સ છે અને સારા સ્ટોક્સ છે એમાં ડેફિનેટલી ઇન્વેસ્ટમેન્ટ આવવાનું જ છે. ચોક્કસ. કરણભાઈ, કોરોના કાળ આપણે બધાએ જોયો છે, જે પ્રકારે કોરોના કાળમાં માર્કેટમાં અસર થઈ, મેન્યુફેક્ચરિંગ સેક્ટરને પણ બહુ મોટી અસર પડી, અને એવું પણ કહેવાઈ રહ્યું છે કે 40,175 મેન્યુફેક્ચરિંગ કંપનીઓ બજારની બહાર થઈ ગઈ, તો એની પણ અસર માર્કેટ ઉપર વર્તાઈ રહી છે ખરી? જી, આમાં કહી શકાય કે કોરોના કાળને લીધે જે ઇમ્પેક્ટ થયું એના પછી આપણે જોઈએ તો એક આપણે ઇન્ડિયા માટે બેનિફિટ એ હતું કે મેન્યુફેક્ચરિંગ માટે ઇન્ડિયાને ગ્લોબલી એક બેનિફિટ જોવા મળી રહ્યો છે, કેમ કે ચાઇનામાં લોકોનો ભરોસો ઘટતો જાય છે, અને એ ચાઇનાનું ઓલ્ટરનેટિવ ઓપ્શન જેને આપણે ચાઇના પ્લસ 1 કહી શકાય, એ ગ્લોબલ રોકાણકારો એ શોધી રહ્યા છે.
ઘણા બધા મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ બંધ થાય જેમ તમે કીધું એમ, પણ જે ઓર્ગેનાઇઝ પ્લેયરો છે એ લોકો આનો બેનિફિટ જોઈ રહ્યા હોય છે, એ લોકો માર્કેટ શેર ગેઇન કરી રહ્યા હોતા હોય છે ઓવર પીરિયડ ઓફ ટાઈમ. તો જે લિસ્ટેડ કંપની છે જેમાં આપણે કહી શકાય કે ઓર્ગેનાઇઝ પ્લેયરો હોય છે, તો એ લોકો માટે તો ઘણું બેનિફિશિયરી આપણે જોઈ રહ્યા છીએ. આપણે છેલ્લા 2-3 વર્ષના એના સ્ટોકના પર્ફોર્મન્સ, કંપનીના પર્ફોર્મન્સ બી જોઈએ તો ઘણું બધું આપણને ઇમ્પ્રુવમેન્ટ જોવા મળી રહ્યું છે. પ્લસ ઇન્ડિયા એક્સપોર્ટ બી ઘણું બધું વધી રહ્યું છે. આપણે એલએનટીનું જો આપણે ડેટા દેખીએ તો સાઉથ ઇસ્ટમાં જે આગળ તેમનું છે ઓર્ડર બુક રેકોર્ડ લેવલે જોવા મળી રહી છે. તો મેન્યુફેક્ચરિંગમાં જે તમે કહ્યું કે કોરોનાને લીધે ઘણા બધા જે સ્મોલ સ્કેલ એસએમઈ કંપનીઓને ઇમ્પેક્ટ જરૂર થઈ છે, બંધ થઈ ગયા છે, પણ જે ઓર્ગેનાઇઝ પ્લેયરો છે એ લોકોએ તો આને આવાને એઝ અ ઓપોર્ચ્યુનિટી જોઈને એમણે માર્કેટ શેર ગેઇન કર્યું છે અને એમને ફાયદો થતો જોઈ રહ્યા છે આપણે. ચોક્કસ સુહાસભાઈ, તમારી સાથે સોના ચાંદી બજાર ની ચર્ચા કરું તો સોના ચાંદી બજાર આપણે સામાન્ય રીતે જોયું કે દિવાળીના દિવસો દરમિયાન, શુભ દિવસો, દિવાળી આપણા બધા માટે, ગુજરાતીઓ માટે અને દેશના અન્ય લોકો માટે પણ બહુ ખૂબ જ મહત્વની છે. દિવાળીના વખતે સોનાની ખરીદી પણ કરાય, સોનાની રિટેલમાં ખરીદી બહુ જ થઈ, અને જે પ્રકારે નવું વર્ષ શરૂ થયું અને જે પ્રકારે માર્કેટ બંધ થયું સોના ચાંદીનું, એમાં ક્યાંક ને ક્યાંક સોનામાં 61,000 સુધીનો પહોંચી ગયો છે આંકડો અને ચાંદી પણ 73,000 સુધી પહોંચી ગઈ. તો શું નવા વર્ષમાં રિટેલ ખરીદારોએ સોના ચાંદીના ખરીદી પર ફોકસ કરવું પડે, કરવું જરૂરી છે કે નહીં, શું કહેવું તમારું? અભિજીત સર, છેલ્લા એક મહિનાથી આપણે સોનાનો ફોલોઅપ રેગ્યુલર લઈએ છીએ. આપણી વાત થયેલી પહેલા 61,000 પર સોના પર શું કરાય ત્યારે આપણે જોતા હતા કે ધનતેરસ અને દિવાળીની ખરીદી હતી, પછી અમારો ચોખ્ખો વ્યૂ હતો કે થોડુંક નીચે આવશે 58,000 વધશે, અને એ લેવલ આપણને લાસ્ટ વીક મળેલું જે ઘણું સારું એક્યુમ્યુલેશન લેવલ હતું, અને ત્યાં આપણે એક્યુમ્યુલેશનની જ સલાહ આપેલી. અને તમે જો તરત સ્પાઇક આવ્યો કારણ કે સ્ટ્રોંગ સપોર્ટ હતો અને ફરી પાછું સોનું 61,900-61,800 સુધી પહોંચી ગયું. તો એવું નથી કહેતા કે આ સોનું ફરી પાછું 61,000 નહીં આવશે, આવશે, કારણ કે સોનું એ કોઈ ઇક્વિટી નથી કે જેમાં મોટા ફેરફારો આવે. તો બાયોન ડિપ્સ જ રાખવું સોનો માર્કેટમાં, બાયોન ડિપ્સ તમારે સ્ટ્રેટજી રાખવી જોઈએ, કારણ કે સોનું એક હેજિંગ ફંડ તરીકે કામ કરે છે, એક ઇમરજન્સી ફંડ તરીકે કામ કરે છે. અને છેલ્લા ડેટા જોઈએ તો 37,000 થી 60,000 ઓલમોસ્ટ 40% રિટર્ન આપણને 3 વર્ષમાં સોનાએ આપી દીધું છે. એ ઘણું સારું એપ્રિશિએશન છે, એ ક્લિયર કટ ઇન્ડિકેશન છે કે આગળ પણ સોનું બુલિશ ટ્રેન્ડ કન્ટિન્યુ રાખશે અને પહેલા કરતા સારું એપ્રિશિએશન આપશે. તો દરેક ઘટાડે ફરી જ્યારે આ રીતનો સપોર્ટ 58,000-59,000 મળે ત્યારે એક્યુમ્યુલેટ કરવું જોઈએ. ચોક્કસ કોણભાઈ, ઇક્વિટી માર્કેટની વાત કરું તો જે પ્રકારે શેર માર્કેટમાં આગામી 1 વર્ષ સુધી ટકી રહેનારા રોકાણકારોને લઘુત્તમ 12.5% અને મહત્તમ 31% સુધીનું રિટર્ન મળી શકે છે, પરંતુ જો કોઈ કારણથી શેર માર્કેટનું સેન્ટિમેન્ટ ખરાબ થાય તેની સીધી અસર કેવી રીતે પડશે અને શેની પર વધારે પડશે? જી અભિજીત સર, આપણે જનરલી જે તમે ઇન્ડેક્સના રિટર્નની વાત કરી તો 12-13% જે લાર્જ કેપ સ્ટોક્સમાં જનરલી રિટર્ન રહેતું હોય છે ઓવર પીરિયડ ઓફ ટાઈમ. આપણે જોઈએ તો 12-15% આપણું જે નોમિનલ જીડીપી હોય છે એ રહેતું હોય છે અને એટલું જ રિટર્ન આપણે છેલ્લા 30 વર્ષનું ઇન્ડેક્સનું રિટર્ન જોઈએ છે એનસેક્સ નિફ્ટીનું, તો એટલું રહેતું હોય છે. તો એ રિટર્ન તો રહી શકે છે અને એમાં આપણે અત્યારે જોઈએ તો છેલ્લા 2 વર્ષમાં લાર્જ કેપ સ્ટોકમાં એટલું રિટર્ન નથી મળ્યું જેટલું છેલ્લા આપણે હમણાં 6 મહિનાથી ઘણી માર્ચ મહિનાથી જે સ્મોલ કેપ મિડ કેપમાં રેલી જે જોવા મળી રહી છે એમાં 30%+ ઇન્ડેક્સ લેવલે રિટર્ન જોવા મળી રહ્યું. તો જે ઘટાડો આવે તો અમારું એસ્ટિમેટ એ છે કે કદાચ જો આવશે તો મિડ કેપ સ્મોલ કેપમાં રિસ્ક વધારે છે, જો ઇલેક્શનમાં બી કઈ ઉપર નીચે થયું અથવા કોઈ ગ્લોબલ રિસ્ક વધી ગયું. લાર્જ કેપ સ્ટોક જો ઇવન ઘટે તો અમારું તો બાયોન ડીપ સ્ટ્રેટેજી છે, કેમ કે એમાં અત્યારે છેલ્લા 2 વર્ષનું રિટર્ન જોઈએ તો એમાં આપણે 5% લીકેજ આપણને ગ્રોથ જોવા મળ્યો છે, એટલે જે 12-15% લેખે મળતું હોય તે હજી કેચઅપ રેલી એમાં બાકી દેખાઈ રહી છે. તો લાર્જ કેપ સ્ટોકમાં ડેફિનેટલી બાયોન ડીપ સ્ટ્રેટેજી છે અને મિડ કેપમાં થોડું કોશિયસ વ્યૂ છે અમારો, અને પણ એમાં એવું નથી કહેતા કે અત્યારે તમે ઝીરો કરી દો, રેલી એમાં આગળ બી કન્ટિન્યુ રહી શકે છે, એ રાઈડ કરો, પણ તમારું એક જે સ્ટોપ લોસ જે અમે કહેતા હોય જે તમારો ડેફિનેટલી રાખજો સિસ્ટમ. બરાબર મિત્રો, જે રીતે નવા વર્ષનું પહેલું અઠવાડિયું માર્કેટમાં અપડાઉન થોડું અપ થવું થોડું ડાઉન થવું એ રીતનું રહ્યું, પરંતુ જે હવે પછીનું જે અઠવાડિયું જે સપ્તાહ છે
એમાં માર્કેટ કેવું રહેશે, સ્ટેબલ રહેશે કે પછી હજી વધવાનું એકદમ વધશે કે પછી ડાઉન થશે એકદમ? માર્કેટ એકચ્યુઅલી લાસ્ટ ફ્રાઈડે થી આ ફ્રાઈડે સુધી ઘણું બધું ઉપર 19375 થી સ્ટાર્ટ કરીને 19934 તક મુવમેન્ટ આપી દીધું, જે બહુ જ ફાસ્ટ મુવમેન્ટ હતી અને જે આપણે બધા એક્સપેક્ટ કરેલી જ હતી કે દિવાળી ટાઈમે આપણા મુહૂર્તના સોદા બી સારા થશે અને માર્કેટ બી સારું રહેશે. પણ હવે થોડું ટેકનિકલ ડેટા જોતા એવું લાગે છે કે 19,900 અને 20,000 ખૂબ જ મોટું કોલ રાઇટિંગ છે, તો ત્યાંથી થોડું માર્કેટ સુસ્તી તરફ જઈ શકે અને નીચે 19,600 અને 19,900 આ બે લેવલની વચ્ચે કન્સોલિડેટ થઈ શકે. નિફ્ટી માટે તો હજુ જરા બી ટેકનિકલ સ્ટ્રક્ચર ખરાબ નથી, ઉપરમાં 19,900 ક્રોસ કરતા 20,100 અને 20,100 ની ઉપર તો એકદમ ખુલ્લું આસમાન છે, તો ઉપર જવાની પૂરી શક્યતા છે. પણ અત્યારે નેક્સ્ટ વીક મને થોડું સુસ્તી તરફનું દેખાઈ રહ્યું છે અને બેંક નિફ્ટીમાં મને થોડી વધારે ખરાબી દેખાઈ રહી છે. તો આ બે કન્ડિશન્સ મને નેક્સ્ટ વીકમાં, બીકોઝ માર્કેટ બહુ જ ફાસ્ટ ઉપર જતું હતું તો કન્સોલિડેશન્સ તો કરવું જ પડશે, અને જે કન્સોલિડેશન અગર 19,600 નહીં બ્રેક કરે તો એ હેલ્ધી કન્સોલિડેશન હશે અને એક હેલ્ધી બાઇંગ ઓપોર્ચ્યુનિટી બી હશે. પણ બે લેવલ્સ બધાએ ધ્યાનમાં રાખવાના છે, 19,600 એ બ્રેક કરતા 19,300, 19,300 ની નીચે જ આપણી મેજર ખરાબી શરૂ થઈ શકે છે. અધરવાઇઝ ધીસ લેવલ્સ આર ગુડ ફોર બાઇંગ બાઇંગ થિંગ્સ. જ્યારે બેંક નિફ્ટી નેગેટિવ જે આરબીઆઈ ના ન્યૂઝ હતા એને કારણે નેગેટિવ હતો, પણ હું નિફ્ટી માટે હજુ પણ પોઝિટિવ છું અને એ જ કારણે ઈચ્છું છું કે બેંક નિફ્ટી પણ એને સપોર્ટ કરે અને મારું એક્સપેક્ટેશન છે કે મંડે બેંક નિફ્ટી પણ ગેપ અપ ખુલશે. અને નિફ્ટી નું જે મીતાબેને સપોર્ટ નું લેવલ કીધું એમાં ખાલી 100 પોઈન્ટ નો મારો ફરક છે. મારો સપોર્ટ લેવલ 19,500 છે, એ ઘણું સારું બાઇંગ લેવલ છે. તો દરેક ઘટાડે અને કોઈ પણ મૂવ આવે તેનું 38.2% રિટ્રેસમેન્ટ ઘણું સારું રિટ્રેસમેન્ટ કહેવાય, જે મારું લેવલ 19,500 છે. તો 19,500 નું લેવલ ઘણી સારી બાઇંગ ઓપોર્ચ્યુનિટી છે. અને આગળમાં તમે જે વાત કરી તેમાં થોડુંક હું મારું એડિશન કરું કે સ્મોલ કેપ, મિડ કેપ અને લાર્જ કેપ. કોઈ પણ પોર્ટફોલિયોમાં આ જનરલી ત્રણે પોર્શન હોય જ છે. લાર્જ કેપ લાર્જ ક્વોન્ટિટીમાં હોવો જોઈએ, મિડ કેપ મીડિયમ ક્વોન્ટિટીમાં હોવો જોઈએ અને સ્મોલ કેપ સ્મોલ ક્વોન્ટિટીમાં હોવો જોઈએ. કારણ કે સ્મોલ કેપ અને મિડ કેપમાં જે હોય છે વોલેટિલિટી વધારે હોય છે અને ઘણા મિડ કેપ અને સ્મોલ કેપ 2-3 ગણા થઈ ગયા છે છેલ્લા 1-2 વર્ષમાં. તો મારી સલાહ છે જે ઓલરેડી ભાગી ગયા છે તેમાંથી થોડું પ્રિકોશન રાખો. અને મારી સલાહ છે કે વેલ્યુ ઇન્વેસ્ટમેન્ટ જે સ્ટોક હજુ પણ નીચા લેવલમાં મળી રહ્યા છે, સારા છે, કોઈક ખરાબ ન્યૂઝ ના કારણે કે કોઈક ક્વાર્ટરલી ખરાબ રિઝલ્ટ ના કારણે સસ્તા ભાવ મળી રહ્યા છે, એવા સ્ટોક પર ફોકસ કરવાની મારી સલાહ છે. ચોક્કસ. તમને ત્રણેયને છેલ્લો સવાલ કરું, કવનભાઈથી શરૂઆત કરીશું, મિતાબેન પછી છેલ્લે સુરતે. આગામી સપ્તાહમાં ટ્રેડિંગ કરવું હોય રોકાણકારોને તો કયા સેક્ટર્સ પર વધારે ફોકસ કરવું જોઈએ, શું કહેવું તમારું કવનભાઈ? જી અભિજીત સર, આવનારા જો એક હપ્તાની વાત કરીએ તો એમાં મારા બે સ્ટોક પિક્સ રહેશે જેમાં ટ્રેડિંગ ઓપોર્ચ્યુનિટી આપ જોઈ શકો છો. તો એમાં પહેલો સ્ટોક જે છે એસબીઆઈ લાઈફ, જે સ્ટોક ઇન્સ્યોરન્સ કંપની છે, તેમાં આપણને ગઈકાલના સેશનમાં પણ એક સારો ઉછાળો જોવા મળ્યો હતો, તો તેમાં બી આપણે ટ્રેડિંગ ઓપોર્ચ્યુનિટી જોઈ શકો છો. અને બીજો સ્ટોક જે છે એ એચડીએફસી એએમસી, જે એચડીએફસી મ્યુચ્યુઅલ ફંડ છે. તો આ બંને સ્ટોક પાછળનું રીઝન એ છે કે જે આરબીઆઈ નો જે ગઈકાલે જે ડિસિઝન હતું એના લીધે આપણે જે નોન લેન્ડિંગ એનબીએફસી હતી એમાં એક આપણને બાઇંગ જોવા મળ્યું હતું, એ થોડું આગળ કન્ટિન્યુ રહી શકે છે એ મારું માનવું છે, કેમકે હજી એક જ દિવસનું બાઇંગ જોવા મળ્યું છે. પ્લસ એસબીઆઈ મ્યુચ્યુઅલ એસબીઆઈ લાઈફનું આપણે જોઈએ પ્રાઇસ સ્ટ્રક્ચર તો છેલ્લા 1 વર્ષમાં એને કોઈ ખાસ રિટર્ન આપ્યું નથી અને અર્નિંગ ગ્રોથ એમાં જોઈએ તો રિઝનેબલ અર્નિંગ ગ્રોથ જોવા મળી રહ્યો છે, બીજા કોમ્પિટિટર્સને આઉટ પરફોર્મ કર્યું તો ઘણો સારો લાગી રહ્યો છે. તો આ બે પીક મારી રહેશે આવનારા અઠવાડિયા માટે. જી મિતાબેન, તમારું શું કહેવું છે? જી સર, આપે જે કીધું સેક્ટરની, પહેલા તો આપણે સેક્ટરની વાત કરીએ તો આઈટી સેક્ટરથી આપણે શરૂ કરીએ. આઈટી સેક્ટર હજુ બી સારું મુવમેન્ટમાં જ રહેશે. કાલે થોડું સુસ્ત બન્યું હતું પણ એની જે નીચે ગયું છે ત્યાંથી પછી અગેઇન બાઇંગ ઓપોર્ચ્યુનિટી જ છે. તો આઈટી સ્ટોક્સ ઉપર મારું ખૂબ જ ધ્યાન છે. એમાં ટીસીએસ એન્ડ ઇન્ફોસિસ, ધીઝ આર ટુ મેઇન સ્ટોક્સ. અને એના પછી મારું ધ્યાન પીએસયુ સ્ટોક્સમાં છે, બીએચઈએલ,
કોલ ઇન્ડિયા આ બંને સ્ટોક્સ સારા રહી શકે છે અને એક મારો કન્સેન્સસ વ્યૂ કવન સર સાથે છે દેટ ઇઝ એચડીએફસી એએમસી તો આ ત્રણ સ્ટોક નેક્સ્ટ વીકમાં ખૂબ સારા વર્ક કરી શકે છે અને આઈટી સ્ટોક્સ ઉપર કારણ કે આઈટી સ્ટોક એક નીચેની બાઇંગ ઓપોર્ચ્યુનિટી બી આપેલી છે તો નીચેથી તમે સારા ભાવે ટીસીએસ અને ઇન્ફોસિસ બંનેમાં ટ્રેડ કરી શકો છો નેક્સ્ટ વીક માટે ચોક્કસ સુહાસભાઈ આપણે આગળ વાત કરી સાહેબ કે ડિફેન્સ સેક્ટર ઘણું સારું છે એમાં મેં એક સ્ટોક રેકમેન્ડ કર્યો એચએલ જે ઓલ ટાઈમ હાઈ પર ચાલી રહ્યો છે એ સ્ટોકમાં મારું વ્યૂ પોઝિટિવ છે હતું પણ અને આગળમાં આપણી વાત થયેલી કે જે બ્રોકરેજ હાઉસીસો છે એમાં ઘણા સ્ટોક સારા છે શેર ઇન્ડિયા એન્જલ વન તેમાં બાય ઓન ડીપ્સ ઓપોર્ચ્યુનિટી રાખો મોતીલાલ ઓસવાલ હજુ પણ તેના ઓલ ટાઈમ હાઈથી ઘણો નીચે છે આ મારું જે અપડેટ હતું લાસ્ટ વીકનું પણ લેટેસ્ટમાં હું એક સ્ટોક રેકમેન્ડ કરા અત્યારે જે એરપોર્ટ છે ત્યાં પર ફૂલ ટ્રાફિકિંગ તમે જોઈ રહ્યા છો મેરેજ સીઝન છે દિવાળી સીઝન છે હોલિડે છે ટુરિઝમ વિકસી રહ્યું છે વર્લ્ડ કપ G20 જેવી હોસ્ટ વસ્તુઓ માટે આપણે ઇન્ડિયા હોસ્ટ કરી રહ્યું છે તો એરપોર્ટ ફૂલ ઓફ ટ્રાફિકિંગ રહે છે તો એમાં એક સક્સેસફુલ બિઝનેસ મોડલ છે એકદમ ઓલિગોપોલિસ બિઝનેસ મોડલ છે જેના કોમ્પ્યુટર લિસ્ટેડમાં કોઈ છે જ નહીં કંપનીનું નામ છે ડ્રીમ ફોક્સ જેનું કામ એરપોર્ટ લોન્જિસનું છે બેવરેજીસ ફૂડ લગેજ એન્ડ ઘણી સર્વિસીસો છે 44 એક્ટિવ લોન્જિસ ઇન્ડિયામાં છે વિઝા માસ્ટરકાર્ડ રૂપે સાથે ઓલરેડી એસોસિએટ છે ટોપ 5 બેન્કિંગ આઈસીઆઈસીઆઈ એક્સિસ એચડીએફસી કોટક એસબીઆઈ સાથે એસોસિએટેડ છે અને 100% માર્કેટ શેર છે ઇન્ડિયામાં લોન્ચ માટે અને કાર્ડ બેઝ જોઈએ 95% એન્ડ ઓવરઓલ 68% માર્કેટ શેર છે અને આનો કોઈ કોમ્પિટિટર લિસ્ટિંગમાં નથી તો મારા હિસાબે આ ઘણો સારો સ્ટોક છે 847 ના હાઈથી મને અત્યારે 560 ના લેવલ પર મળી રહ્યો છે ઇન્વેસ્ટમેન્ટ માટે સારી ઓપોર્ચ્યુનિટી છે કોઈ ટ્રેડિંગ કરવું હોય તો 500 ના સ્ટોપ લોસ થી એક્યુમ્યુલેશન કરી શકાય સ્ટોકનું મારું લોંગ ટર્મ ટાર્ગેટ 800+ છે ડ્રીમ ફોક્સ ખાલી 3000 કરોડની કંપની છે ઘણી સારી સ્મોલ કેપ કંપની છે છેલ્લા દિવસે થોડો ઘટાડો નોંધાયો પરંતુ જે પ્રકારે નિષ્ણાતો કહી રહ્યા છે અને જે પ્રકારે માર્કેટ આગળ વધવાનું છે એવી સંભાવના પણ વ્યક્ત થઈ રહી છે તો આવનારા સમયમાં જે રોકાણકારો છે રોકાણ કરે તો સમજી વિચારીને રોકાણ કરે જે સેક્ટરમાં સારી તેજી થવાની છે એ સેક્ટરમાં વધુ ધ્યાન ફોકસ કરે અને જે પ્રકારે માર્કેટ અને 2024ની ચૂંટણી પણ આવી રહી છે ત્યારે ચોક્કસ 2024ની ચૂંટણીને ધ્યાનમાં રાખીને ટ્રેન્ડ નક્કી થઈ રહ્યો હોય એવું અત્યારે ફલિત થયું છે દર્શકો આ તો અમારો બિઝનેસ રાઉન્ડઅપ વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહેજો ગુજરાતી દર્શન નમસ્કાર થેન્ક યુ તો દર્શક મિત્રો આ હતું અમારું સાપ્તાહિક બિઝનેસ રાઉન્ડ અપ વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાત ગુજરાતની ધડકન